મારા દાદા બસુની દેવી મારી ગામ દેવી મારી તારા આશરે તારા આધારે અત્યારે નેવાણો નાચનો વિહામો બનાવ્યો છો મારા બાપ જયલેની દેવીની જગ્યામાં તું તો આખી જગતની દેવી મારી ગામ દેવી કે મારા ખોજ પાવળીઓ સાંભળો મારા ગામના સીમાડે જો કોઈ રોગ આવવા દઉં ને તો મને ગામ દેવીને મને બસુડાની દેવીને તાજબ લેશો નહીં બાપ પણ બાપ મને બસુડાનું નામ લે તાવના હૈની હાથ સાંભળે મારા બસુડાએ મારા કાશીદા કર્યા મારી ગુણિયલ નાચ બાકી છે માંડવાની માલપા અને ગામ દેવી જો મારે ભાગલાની ખમા નો ચાકી જાઉં ને તો મને બસુડાની દેવીને તાજબ લેશો નહીં બાપ સાબક નો હોય મને તો માથે નો હોય ઘા આની ના મતમ પડી કહેવાય મારી હસી રોગ આવવા દઉં અમારા બસુડાનું નામ લે અને હજારો દુઃખના નો ભાગી નાખું ને તો મને બસુડાની દેવીને તાજબ લેશો ને બાપ શંકર ભગવાન લઈ ગયા અને તેથી ગામદેવીનું નામ પડતું તો સતરા દેવી આજ્ઞા શક્તિ ગામદેવી કઈને ભેજ્યું થઈ હવે અમજા ભેજ્યું તો ભૂષમાં કાગળ ન લઈ ને તો મને બસુડાની દેવીને તાજબ લેશો What
કાની દેવી મારી માં ચાર જોગણી મારી માણક જોગણી રમનારી રાજા યુની કમની દેવી નાનભાઈ ફૂલભાઈ અમરભાઈ કેહરભાઈ રાજા હગરા જયસિંહની દેવી રાજા યુની કમની દેવી હે મારી માતા મજઈ મારી ઉદરના ખરાની દેવી એ મારી ચાર જોગણી જાગજે હા માં મારી દરિયાના લોટની દેવી મારી માં શીખોતો મારી જગડુસા વાણિયાની દેવી મારી બદરિયાના લોટની દેવી ખાસા જીતુ રતનનો કાફલો મારી હાથ વાણે અને ઈમાં જગડુસો હીરાસો મોતીસો વાણિયો મારા દાદા દુલાની દેવી મારી વાણવતી માં ઈ મારી દરિયાના લોટની દેવી સિકોતેર માં છે ને દીકરો ઈ નવગણ લાવેલો છે સિંધમાંથી ક્યારે લાવ્યો છે કે જેથી જાસનની વારે નવગણ ગયો તો અને પછી એ સમયની માલપા એવડા હાથ દરિયા વચવા વહામાં પડતા નવગણને પછી ના કે હે માં અત્યારે વહનની વેળામાં આવ્યો છું અને તેથી કીધું તું સિકોતરે કે મને મારો ભાગલો આપી દે અને તારી જગ્યામાં લઈ જા ને તો જા સુમરાને હારે મરાવી છે સિકોતર અને તેથી દરિયાના લોટમાંથી પછી વાણ સડ્યું બાપ